पूछू चित्रा, अत्यारे महत्वपूर्ण जे अत्यारनो मुद्दो छे तेरी बात करे तो रक्षा मंत्री राजनाथ सिंह है लोकसभा मा एलएसी पर जे तनाव नी स्थिति छे तेने लईने सदन नी अंदर तेमनु निवेदन आप्यु थयु। कहूं के चीन साथे सरहदो नक्की नथी, जे मोटी वातो छे ते आपने जणावी दऊं। भारत देश जवानो साथे उभो छे, बातचीत थी विवाद उकेलवा माटे भारत तरफ थी प्रयासो थई रह्या छे। देश माटे जवानो ए बलिदान आप्यु छे, पण चीन जे छे ए सीमा विवाद ने मानी नथी रहू। चीन साथे जे एलएसी उपर तनाव छे ते एक जटिल मुद्दो छे, अने लाइन ऑफ एक्चुअल कंट्रोल ने लईने बन्ने देशनी जे सीमानी व्याख्याओ छे ए अलग छे। खास तो तेमणे कह्युं के अनेक जग्याए चीन साथे एलएसी उपर मतभेद छे, कारण के तेओ अरुणाचल प्रदेशमां पण केटलोक जे भाग छे तेने पोताना तरफी मानी रह्युं छे। राजनाथ सिंहे वधुमां कह्युं, भारत चीननो कोई षड्यंत्र नहीं चलावी ले, जेटली पण घटनाओ बनी छे तेनो जड़बातोड़ जवाब भारतीय सेनाए आप्यो छे। अपनी साथे आज मुद्दे वधु वातचीत करवा माटे जोड़ाया छे संरक्षण निष्णांत कैप्टन जयदेव जोशी। कैप्टन, आपनुं स्वागत छे। जे मोटी बात राजनाथ सिंह अत्यारे सदनमां कही छे, आपना अनुसार जे अत्यारनुं जे स्टेटमेंट रह्युं छे ए शुं सरकार स्ट्रॉंगली रिप्लाय करी रही छे ते तरफनुं कही शकाय जयदेवजी? यस डेफिनेटली चित्रा, તમારા માધ્યમથી અને આપણી ચેનલ ટીવી નાઇન ના માધ્યમથી હું કદાચ એમ કહું કે આપણે ભારતીય સેનાના જુસ્સાનો, એમના શૌર્યનો, અને એમણે જે સંયમ જાળવ્યું છે એ રાજનાથ સિંહે જે સદનના પટલ ઉપરથી કીધું તેનો પડઘો પાડીએ તો સારું રહેશે। અને એ છે કે યસ, ચીને એક તરફી રીતે ત્યાંનું સ્ટેટસ કો બદલવાનો પ્રયત્ન કર્યો છે, એ વાત એકદમ બે ટૂંક રીતે આપણા રક્ષા મંત્રીએ ત્યાંથી કીધી છે। સૈન્યની પાછળ મજબૂત પીઠવડ બનીને ઉભા રહેવાનું આહવાન પણ છે, અને ચીન સાથે થયેલા જે પ્રયત્નો છે શાંતિ વાર્તા કરવાના એમણે પોતે કર્યા હોય, અને એમણે કહ્યું કે મારા કાઉન્ટર પાર્ટ ફોરેન મિનિસ્ટર એસ જયશંકર એમણે પણ કર્યા એની વાત છે। ત્રણ મુદ્દાઓ જે એમણે મૂક્યા એ કે યુનિલેટરલી સ્ટેટસ કો બદલવાનો કોઈ પ્રયત્ન નહીં, ત્યાંના બધા પ્રોટોકોલનું સન્માન અને એલએસીનું સન્માન, આ વાતમાં બધું આવી જાય। ચીન જો આ કરે અને આપણે એમની પાસે કરાવી શકીએ તો આ શાબ્દિક તો મજબૂત જવાબ છે જ, એક્શનમાં પણ આપણે આટલું મજબૂત કરી શકીએ એવું લાગે છે। બિલકુલ, તો લગભગ કહી શકાય કે આ જે અત્યારની સ્થિતિ છે તેને લઈને ભારતીય સેના તો જડબાતોડ જવાબ આપી જ રહ્યું છે, પરંતુ સરકાર પણ એક રીતે આ તમામ જે ગતિવિધિઓ છે તેના ઉપર સ્ટ્રોંગલી વિચાર કરી રહી છે। આપણી સાથે જયંતિભાઈ આહિર પણ જોડાયા છે, રક્ષા વિશેષજ્ઞ। જયંતિભાઈ, આપનું સ્વાગત છે। જે મોટી વાત કરવામાં આવી કે ચીન જે છે અગ્રીમેન્ટને ક્યારેય સાંભળતું નથી, અને અનેક અરુણાચલ પ્રદેશમાં પણ તેઓએ જગ્યા ઉપર દાવો કર્યો છે, એલએસી ઉપર પણ તેમની વ્યાખ્યા કંઈક અલગ છે, તો આને કઈ રીતે વાતચીતથી ઉકેલાઈ શકાય છે? તમે ચાઇના સાથે ક્યારેય કોઈ પણ મુદ્દા વાતચીતથી ઉકેલવાનો પ્રયાસ કરો તો દુનિયાને, આખી આખા દુનિયાના દરેક દેશોને એના કડવા અનુભવો છે। ભારત તો 1947 આઝાદી સાથે, અને આઝાદી પહેલા પણ જયારે બ્રિટન ઇન્ડિયા હતું ત્યારે પણ બ્રિટને અવારનવાર એની સાથે સંધિઓ કરેલી છે, અને એ સંધિઓમાં એણે વારંવાર આપણી સાથે દગો કરેલો છે। 1952 ના પેંગોંગ લેક હોય કે જિંગજિયાંગ થી લઈ અને અક્સાય ચીનમાં એણે જયારે રસ્તો બનાવ્યો 1956માં, ત્યારે પણ નહેરુએ એને ચેલેન્જ કર્યું કે આ તમે રોડ રસ્તો બનાવી ના શકો। આવા સંજોગોમાં જયારે ચાઇના ભારત સાથે દરેક વખતે દગાખોરી સાથે વાતચીતને આગળ કરીને પીઠમાં ખંજર ભોંકવા માટે ટેવાયેલું છે, તો અત્યારની જે પોલિસી છે ઇન્ડિયન આર્મીની છે, આપણી સમસ્ત ડિફેન્સની છે, આપણા જે માનનીય રાજનાથસિંહ ડિફેન્સ મિનિસ્ટર જે મોસ્કોમાં ત્યાંના સમકક્ષ ને મળી જે એને વાતચીત, ચાઇનાના જે ડિફેન્સ મિનિસ્ટર છે અને એની સાથે વાતચીત કરી, અને ચાઇનાની સાથે અત્યારે જે સંધિથી જોડાયેલું છે એને મેસેજ આપતા એ ઈરાન પણ ગયા, એટલે આ એક સજ્જડ કે તમે એલઓસીનું સન્માન નથી કરતા અને વાતચીતની વાત કરો છો, તો તમારી સાથે કોઈ પણ વાત કરવી એ એનો કોઈ મતલબ જ નથી,
અને આવા સંજોગોમાં વિદેશ સચિવ વિદેશ મિનિસ્ટર પણ જયશંકરજી એ પણ ચાઇનાના વિદેશ મંત્રીને એક કડક મેસેજ આપ્યો છે. એની સાથે પેંગોંગની દક્ષિણમાં અત્યારે જે બફર સ્ટોપની અંદર જે પ્રદેશ હતો ત્યાં પણ આપણી આર્મીએ થોડું મૂવ કર્યું છે, એટલે ચાઇનાની ભાષામાં ચાઇનાની રીતે આપણે જવાબ આપવા અત્યારે આગળ વધી રહ્યા છીએ. તો હવે જે યુદ્ધ છે એ બંદૂકોનો યુદ્ધ નથી, એ તોપોનો યુદ્ધ નથી. હવે જે યુદ્ધ થશે મિસાઇલો અને મિસાઇલો સાથેનો લાઇટ મશીનનો કે આ તે એ હવે એ સાધનો નથી રહ્યા. અને જયારે 1962નું જે યુદ્ધ થયું હતું એની સામે જયારે ભારત અને ચાઇનાનું યુદ્ધ થશે તો 62ના જે દિવસો જેટલા હતા એટલા કલાકોમાં હજારોની સંખ્યામાં કેઝ્યુઅલ્ટી થવાની સંભાવના છે. અને આ સંભાવનાને પણ ક્યારે એક પણ દેશ ચાઇના કે ભારત એને અવોઈડ કરી શકે એવી પરિસ્થિતિમાં નથી. અને આ યુદ્ધ વિશ્વના કક્ષાએ, એટલે યુદ્ધ તો નથી ભારતને પરવડ્યું કે નથી ચીનને. ઓકે કેપ્ટન, આપની પાસે જાણવા માંગીશ, જો ચીન આ તમામ વસ્તુ માનતું નથી, એક તો જે તેમનો એલએસીને લઈને ખાસ તો અરુણાચલ પ્રદેશનો પણ લગભગ 90,000 કિલોમીટરનો જેટલો પણ એરિયા છે તે પણ એવું ઇલીગલી એવું ઓક્યુપેશન બતાવી રહ્યા છે, એલએસી પર પણ એવું જ છે, તો ચીન વાત કંઈક કરે છે કંઈક. તો એક રીતે અહીં કહેવામાં આવ્યું કે ડાયલોગ પ્રોસેસથી આગળ વધવામાં આવશે, તો શું ડાયલોગ પ્રોસેસ પર એટલો બધો ભાર મૂકવો જોઈએ ખરો ભારતે કેપ્ટન? ચિત્ર, આપણે ડાયલોગ પ્રોસેસ પર એટલા માટે ભાર મૂકીએ છીએ, જે મારું માનવું છે કે અત્યારે આપણે એ સ્થિતિમાં છીએ જ્યાં આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણું ત્યાં મજબૂત કરી રહ્યા છીએ. અત્યારે આપણે પેંગોંગ લેકના બંને કિનારાઓને સુરક્ષિત કરવાના હતા, બ્લેક ટોપની પહાડી કબજે કરવાની હતી, ત્યાં રોડ બનાવવાનું કામ આપણી સંસ્થા બીઆરઓ બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન હજી કરે છે. આપણે આપણા ત્યાં લડાયક વિમાનો અને હેલિકોપ્ટર હજી પોસ્ટ કરીએ છીએ. એટલે 71ની લડાઈ કે જેમાં આપણે ખૂબ સરસ રીતે જીત્યા એનું 6-7 મહિના આપણે પ્લાનિંગ કર્યું હતું. સ્થિતિ વણસે, વાતચીત સફળ ના રહે અને કઈ અથડામણ થાય, થિયેટર લેવલ વોર પણ થાય, તો પણ અત્યારે આપણે આ વાતચીતના નામે પણ સમય બાય કરવો, ટુ બાય ધીસ ટાઈમ, આ સમય મેળવવો વધુ જરૂરી છે, જેથી જયારે ક્યારે પણ આ લડાઈ થાય આપણો પ્રહાર જે છે એકદમ મજબૂત પ્રહાર હોય, એના માટે પણ આ સમય જરૂરી છે. અને વૈશ્વિક સ્તરે પણ આપણે વાતચીત કરતા રહીએ તો આપણે કેટલા સ્પષ્ટ છીએ અને શાંતિ ઈચ્છુક છીએ એવી પોઝિટિવ ઇમેજ ભારતની ખડી થાય, એના માટે વાતચીત ચાલુ રાખવામાં કંઈ ખોટું નથી. પણ વજન જોવા નથી મળતું. એક્ઝેક્ટલી, હું 100% એગ્રી થાઉં છું ચિત્ર આપની વાત સાથે કે વાતચીતનું કોઈ વજન નથી. બ્રિગેડિયર લેવલની વાત છે, તેના સૈન્ય અધિકારીઓ છે, સૈનિક એકવાર કહે તો કદાચ ફરે નહીં એવી છાપથી વિપરીત ચીન કરે છે. પણ અત્યારે કદાચ ઇન્ટરનેશનલી આપણે આ આપણા માટે ઈચ્છિત પરિણામ છે. એક, આપણને સમય મળે છે આપણી સામરિક શક્તિને વધારવાનો. બીજું, ચીનની નફટાઈને અને તેનું કથની અને કરણીમાં જે તફાવત છે તેને ખુલ્લા પાડવાનો. ઓકે જયંતિભાઈ, જે રાજનાથસિંહે અત્યારે સદનમાં કહ્યું કે બંને દેશોએ એક રીતે પોઝિટિવ આઉટકમ તરફ આગળ વધવું પડશે અને એમાં આપસી સન્માન અને આપસી જે સેન્સિટિવિટી છે એ બંને દેશો તરફી હોવી જરૂરી છે. જો એક તરફ જ હશે તો કદાચ આનો ઉકેલ નહીં આવી શકે. તો શું ચીન કદાચ સેન્સિટિવિટી બતાવી શકે એવું છે આ મામલે? જયંતિભાઈ, તમે જુઓ કે 15 જૂનના આપણા જે સૈનિકો 20ની કેઝ્યુઅલ્ટી થઈ શહીદ થયા ત્યારે પણ એક દગાખોરી સાથે ચાઇનાએ આપણને એક અંધારામાં રાખીને પીઠ પાછળ ઝરો માર્યો. અને એણે એની જે કેઝ્યુઅલ્ટી, આજે તમે જુઓ વિશ્વની જે ન્યૂઝ એજન્સીઓ છે, કોઈ કહે કે 45 ચાઇનીઝ સૈનિકો મર્યા, કોઈ હવે ગઈકાલે એક ન્યૂઝ હતા કે એમાં 60 સૈનિકોની કેઝ્યુઅલ્ટી બતાવી છે. તો આ કેઝ્યુઅલ્ટી સામે 28-29 કે 29-30 ઓગસ્ટના ચાઇને ફરીથી પેંગોંગ લેકની અંદર એક બદમાશી કરી અને આપણા સૈનિકો હવે આપણી જે તૈયારી છે એનું રિઝલ્ટ
चाइना ने 29-30 ऑगस्ट ना रोज जोवा मळ्यु अपना सैनिको ए बहु बहादुरी पूर्वक एने खदेड़ी दीधा एने अपमानित कर्या अने विश्वए पण नोंध लीधी के चाइना ने तमे मानो छो एटलू ए शक्तिशाळी नथी। आजे इंडियन आर्मी एने हंफावे छे एने नीचा जोणू करे छे अने आ नीचा जोणा ने नोंध विश्व कक्षाए लेवाथी जिनपिंग त्यानो जे प्रेसिडेंट छे ए अत्यारे भूराटो थयो छे અને એને કોઈ પણ સંજોગોમાં વિશ્વને એવું બતાવવું છે કે ચાઇના એક સુપર પાવર તરીકે આગળ વધવા રહેલું છે અને એ અમેરિકાને પણ ચેલેન્જ કરે છે અને અમેરિકાને એ બતાવવા માંગે છે કે અમે જે ધારીએ છીએ કરીએ છીએ અને કરવા માટે અમે કોઈ પણ ભોગે કોઈ પણ કક્ષાએ આગળ વધવા સક્ષમ છીએ, પણ એને એના કમનસીબે એને ભારત સાથે ટક્કર લેવાની આવી છે। ભારત હવે આઝાદી વખતે જે મહામારી અને જે આપણી જે આર્થિક જે કંગાલિયત હતી એમાંથી ઉભરીને બહાર આવ્યું છે। આપણે 70 વર્ષની અંદર તમે જો આણ્વિક શસ્ત્રોથી લઈને દરેક ક્ષેત્રે ડિફેન્સના રોડ રસ્તાની દ્રષ્ટિએ આપણે એટલા બધા અત્યારે ચાઇનાની બોર્ડર ઉપર આપણી સૈનિક સામરિક શક્તિ એટલી સુદૃઢ કરી દેવામાં આવી છે કે ચાઇના ને એક ડગલું પણ હવે આગળ વધવું હોય તો આપણી સાથે વિશ્વાસઘાત કરીને જ આગળ વધી શકે। બાકી સૈન્ય શક્તિના મજબૂત એ પોતાને માનતું હોય તો એ કોઈ કાળે હાલના સંજોગોમાં શક્ય નથી। વિશ્વ મત પણ એ ફ્રાન્સ હોય, છેલ્લે જર્મની હોય, ઓસ્ટ્રેલિયા હોય, જાપાન હોય, આ સમસ્ત વિશ્વમાં મોટા ભાગના દેશો આજે ચાઇનાની વિરુદ્ધમાં છે અને એનું પરિણામ તમે ઇકો સોશિયલ કાઉન્સિલ જે 2 દિવસ પહેલા જે ભારત એમાં ઇલેક્ટેડ થઈ ગયું અને એ ચાઇનાને એક જબરી લબડાક મારી વિશ્વના દેશોએ 54 દેશો ભારત સાથે હતા અને ચાઇનીઝ સાથે કોઈ ઊભું નહોતું। આ પણ એક મેસેજ આપણી રાજકીય ઈચ્છા શક્તિને સુદૃઢ બનાવતા ચાઇનાને આપણી સાથે અજયભાઈ ઉમટ પણ જોડાઈ ગયા છે, રાજકીય વિશ્લેષક। અજયભાઈ આપનું સ્વાગત છે। આ પહેલા જે રીતે રાજનાથસિંહે સદનમાં દેશને આશ્વસ્ત કર્યું કે જે પણ સીમા વિવાદ છે તેના ઉપર અત્યારે લોકોએ આશ્વસ્ત રહેવું જોઈએ, આપણી જે સેના છે અહીં ભરપૂર કામ કરી રહી છે અને ચીનને તેનો જવાબ આપવામાં આવશે, શું આ બાદ કોઈ સ્થિતિમાં બદલાવ આવશે ખરો? કારણ કે જ્યારે રાજનાથસિંહ આશ્વસ્ત કરતા હોય દેશને, એ બાદ એવું કંઈ કહી શકાય કે જે તણાવ છે કદાચ ઓછો થશે અથવા તો તણાવ અંડર કંટ્રોલ છે? અજયભાઈ થઈ છે અને બંને દેશોએ સરહદ પર તણાવ નહીં વધારવા માટે એક સંમતિ દાખવી છે, પરંતુ આ આ પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો આજે રાજનાથસિંહનું સંસદ સમક્ષનું જે નિવેદન છે એ બહુ જ સૂચક છે વ્યૂહાત્મક દ્રષ્ટિએ, સંરક્ષણની દ્રષ્ટિએ। કારણ કે રાજનાથસિંહે એવું કહ્યું છે કે ભારત પોતાની સાર્વભૌમકતા અથવા તો સંપ્રભુતા જે છે એમાં 1 ઇંચ પણ સમાધાન નહીં કરે। રાજનાથસિંહે ચીપીઓ પછાડીને કહ્યું છે કે ચીને અરુણાચલ પ્રદેશ, ગલવાન વેલી, લેહ લડાખ બધામાં ઘૂસણખોરી કરી છે, ચીન ઘૂસણખોર છે, ભારતે ચીનના પ્રદેશમાં કોઈ પેશકદમી કરી નથી અને ચીને જો સરહદ સંધિ હટાવવી હોય તો ચીને પીછેહઠ કરવી પડશે અને ભારતીય સૈન્ય જે છે એ જરૂર પડે જડબાખોર જવાબ આપવા માટે તૈયાર છે। આ પહેલી વખત છે કે જયારે રાજનાથસિંહે એવું પણ સ્વીકાર્યું છે કે ગલવાન વેલીમાં ચીને જયારે અડફલું કરવાની કોશિશ કરી તો ચીનને એની ભારે કિંમત ચૂકવવી પડી છે। અત્યાર સુધી ભારતે આ મુદ્દે મૌન સેવ્યું હતું, પણ આજે પહેલી વખત રાજનાથસિંહે જે રીતના જડબાતોડ જવાબ સંસદમાં આપ્યો છે, ચીનના આંકાઓને ખબર પડી ગઈ છે કે ભારત જે છે એ વ્યૂહાત્મક દ્રષ્ટિએ અને સંરક્ષણની દ્રષ્ટિએ કે લશ્કરી તાકાત સહેજ પણ ઓછી આંકવા જેવી નથી અને ભારત સાર્વભૌમિકતાના મુદ્દે કોઈ સમાધાન કરવા તૈયાર નથી અને સમગ્ર દેશ જે છે ભારતીય સેનાની પડખે ઉભો છે એવો સંદેશ પણ સંસદમાંથી આજે રાજનાથસિંહે આપ્યો છે, ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આપ્યો હતો। ટૂંકમાં ભારત જે છે કોઈ પણ વિપરીત પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર છે
એવો સ્પષ્ટ સંદેશો આજે સંદેશમાંથી ચીનને મળી ગયો છે. બિલકુલ. આ સાથે કેપ્ટન એક વાત જે છે હું અન્ડરલાઈન કરવા માંગીશ, જે રીતે સદનમાં કહેવામાં આવ્યું, રાજનાથસિંહે કહ્યું કે અત્યારે જે સ્થિતિ છે તેના ઉપર જો વધારે કહેવામાં આવશે તો એમાં સેન્સિટિવ ઓપરેશનલ ઇસ્યુઝ છે એનો સમાવેશ થાય છે, એટલે તેઓ આને લઈને કોઈ ખુલાસા ન કરી શકે. આને કઈ રીતે જોવામાં આવી શકે કેપ્ટન? યસ યસ, વેરી નાઇસ ચિત્ર, આપે બહુ સાચું કીધું. અને રાજનાથસિંહે કદાચ નજીકના ભૂતકાળમાં પહેલા રક્ષામંત્રી છે જેમણે સદનમાં આ વાત કરી છે કે જેમણે સ્પષ્ટપણે કહ્યું કે બધી બાબતો ડિક્લેર ના કરી શકાય. આપણે ડેમોક્રેસી હોઈએ એનો અર્થ એ નથી કે બધી વાતો જાહેરમાં ચર્ચા થાય. અમુક લોકો તો ત્યાં સુધી કે મીડિયામાં પણ જાહેરમાં ઓપરેશનલ પ્લાન્સની ચર્ચા થવી જોઈએ, જાણ કરવી જોઈએ, પરિણામો કહેવા જોઈએ, કોણે આ ઓપરેશન કર્યા એ કહેવાવું જોઈએ એની માંગ કરતા હોય છે, તપાસની માંગ કરતા હોય છે. આર્મ્ડ ફોર્સીસે કરેલા કામ કેટલા સારા ને કેટલા ખરાબ એનું પરિણામને ક્વોન્ટિફાઈ કરવાની વાત કરતા હોય છે. આ લોકોને પણ ઇફ યુ અલાઉ મી ટુ યુઝ ધ વર્ડ એક શટઅપ કોલ આપ્યો છે કે પ્લીઝ આ રાષ્ટ્રીય સુરક્ષાની બાબતો છે, બધી બાબતો જાહેરમાં ના થઈ શકે. પાર્લામેન્ટની ખુદની પોતાની એક સિક્યોરિટીની કમિટી છે, તેમાં ચર્ચા થઈ શકે, તેમાં પાર્ટીના બધી પાર્ટીઓના લોકો છે ત્યાં થઈ શકે. નીડ ટુ નો બેસિસ, રાઈટ? મિલિટરીમાં જેણે જે જાણવું જોઈએ એવી જ રીતે નીડ ટુ નો બેસિસ ઉપર ઇન્ફોર્મેશન મળે છે એ થવું જોઈએ, એનું સન્માન કરવાની વાત કરી. ખૂબ આવકાર્ય. બિલકુલ. તો એક રીતે કડક સંદેશો રક્ષામંત્રીએ સદનમાંથી ચીનને આપી દીધો છે. રાજનાથસિંહે આજે એલએસી વિવાદને લઈને કહ્યું કે ખબરદાર, જો ચીને એક રીતે પોતાનું વલણ જો સ્પષ્ટ કર્યું તો ચોક્કસથી તેને જડબાતોડ જવાબ ભારત આપવા માટે તૈયાર છે. અને ભારતીય જવાનોને પણ તેઓ એક રીતે આખું સદન આખો દેશ તેમની સાથે ઊભો છે તેવો સંદેશો આપ્યો છે. અજય ભાઈ, આપની પાસે આવવા માંગીશ. આ જે સ્ટેટમેન્ટ હતું તેમાં એવું કહેવામાં આવ્યું કે ચીન જે છે, ચીને એલએસી ની અંદર કંઈક ઉપર નીચે અથવા તો જે તેનો વિસ્તાર છે તેની અંદર પણ તેણે બદલાવ કરવો છે, સાથે એલએસીનું જે સન્માન હોય એ ચીન નથી જાળવતું, અગ્રીમેન્ટ 1993 અને 1996 જે છે એનું ઉલ્લંઘન ચીન કરી રહ્યું છે. આ મનશા શું હોઈ શકે ચીનની? અજયભાઈ, જો તમે જો રાજનાથસિંહનું સ્ટેટમેન્ટ જે છે એ સંસદમાં અત્યંત સૂચક છે. રાજનાથસિંહે કહ્યું છે કે 1993 અને 1996 માં જે સંમતિ થઈ હતી કે લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ LAC જે આપણે કહીએ છીએ એનું ઉલ્લંઘન બંને દેશો નહીં કરે, છતાં પણ ચીને રાજનાથસિંહે સ્પષ્ટ કહ્યું છે કે 38,000 ચોરસ કિલોમીટર જેટલો વિસ્તાર જે છે એ લેહ અને લડાખ વિસ્તારમાં ચીનના કબજામાં છે, જે ગેરકાયદે ઘૂસણખોર તરીકે ચીન એ વિસ્તારમાં ઘૂસી ગયું છે. સાથોસાથ અરુણાચલના કેટલાક વિસ્તારમાં પણ ચીન ઘૂસી ગયું છે, જ્યાંથી એને પાછું જવું જોઈએ. તો લાજવાને બદલે ચીન ગાજે છે અને ભારતમાં હજુ ઘૂસણખોરી કરવાની કોશિશ કરી રહ્યું છે. અને એટલે જ રાજનાથસિંહે કહ્યું છે કે અમે અમારી ડિપ્લોમેટિક ચેનલ દ્વારા ચીનને સ્પષ્ટ શબ્દોમાં તાકીદ કરી છે કે તમે એકપક્ષીય રીતે જો લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલને બદલવાની કોશિશ કરશો તો ભારત એ કદાપી સાખી નહીં લે. અને રાજનાથસિંહે જો કે સ્વીકાર્યું કે ભારત અને ચીન વચ્ચે, જેમ ભારત અને પાકિસ્તાન વચ્ચે લાઇન ઓફ કંટ્રોલ જે છે એના વિશે સ્પષ્ટ સમજૂતી 1963 અને ત્યારબાદ યુદ્ધ પછી 1966 અને 1971-73 થઈ છે, એવી સ્પષ્ટ સમજૂતી ચીન સાથે સરહદી રેખા વિશે નથી થઈ, પરંતુ 1993 અને 1996 જે સમજૂતી થઈ છે એનો પણ ચીન ઉલ્લંઘન કરી રહ્યું છે. ટૂંકમાં ભારતે આજે સ્પષ્ટ શબ્દોમાં ચીનને કહી દીધું છે કે ઘૂસણખોરી ચીન કરી રહ્યું છે અને એકપક્ષીય રીતે લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલની પોઝિશન બદલવાની જો કોશિશ કરવામાં આવશે તો ભારત એને કદી સાખી નહીં લે. કરવામાં આવ્યો છે કે સમગ્ર દેશના નાગરિકો ખભે ખભા મિલાવીને સરહદ પર રહેલા જે સૈનિકો છે એનું સમર્થન કરી રહ્યા છે. ટૂંકમાં આખો દેશ જે છે એ સરહદ પર લડતા જવાનો સાથે ઉભો છે, એવો પણ એક સંકેત રાજનાથસિંહે આપ્યો છે. કેપ્ટન, એક અહીં જે ઉલ્લેખ કરવું ચોક્કસથી રહ્યું કે ડિપ્લોમેટિક અને મિલિટરી આ બંને રસ્તાથી અત્યારે વાતચીત થઈ રહી છે, તો એ કઈ રીતે પોસિબલ થઈ શકે છે? કારણ કે એક તરફ તમે વાત કરવા આવો છો ત્યારે તમે ડિસએંગેજમેન્ટની પ્રોસેસ માટે માની જાઓ છો, પણ તમે ત્યાં આર્ટિલરીઝ અને જે ટેન્ટ્સ છે ત્યાં લગાવેલા જ રાખો છો અને સરપ્રાઇઝ એટેક કરો છો, તો આ બંને પેરેલલ કઈ રીતે થઈ શકશે? જી ચિત્રા,
ડિપ્લોમસી અને મિલિટરી એક્શન કોઈ વાતે એક સાથે ચાલી ના શકે. અને મિલિટરી પણ જયારે કોઈ એક્શન કરે છે એની પહેલા, અને મેં ત્યાં સર્વ કર્યું છે અનુભવથી આપને ચિત્રા કહું તો, સમયાંતરે બંને દેશો વચ્ચે ફ્લેગ મીટિંગ થાય છે. બંને દેશના લોકલ કમાન્ડર્સ, આજે રાજનાથસિંહે પણ લોકલ કમાન્ડર્સની વાત કરી, લોકલ કમાન્ડર્સ પોતાના ડેલિગેશન સાથે નિયુક્ત કરેલી, એ વારાફરતી હોય છે, એકવાર આપણી તરફ એકવાર એમની તરફ, એવી પોસ્ટ પર જઈને ફ્લેગ મીટિંગ થાય. એ ફ્લેગ મીટિંગ થવાના પહેલાના અને પછીના દિવસોમાં પણ કોઈ અથડામણ જો થાય એવું લાગતું હોય તો પણ બંને દેશોના આર્મ્ડ ફોર્સિસ બનતો પ્રયત્ન કરે છે કે કોઈ વિવાદ, કોઈ અથડામણ ના થાય. જો માત્ર સૈન્ય અને સૈન્યના પણ લોકલ કમાન્ડર્સ, બ્રિગેડિયર અને હાયર લેવલની વાત આપણે નથી કરતા, એનું જો ફ્લેગ મીટિંગમાં આટલું ધ્યાન હોય કે અથડામણ ના થાય, તો આ તો સ્વાભાવિક વાત છે કે ડિપ્લોમસી પણ ચાલુ હોય, બંને દેશોના મંત્રીઓ પણ વાત કરતા હોય, ત્યારે આવો મિલિટરી જમાવડો કે જેની વાત રાજનાથસિંહે કરી પણ કરી કે ચીને ડિપ્લોયમેન્ટ કર્યું છે અને એના માટે ભારતે કાઉન્ટર ડિપ્લોયમેન્ટ પણ કર્યું છે, એ ખૂબ જ અજુગતી બાબત અને બહુ રેર બાબત છે. પણ આ એક રેર દુશ્મન છે, રેર દુશ્મન સામે આપણે આવા પગલા લેવા પડે. બિલકુલ જયંતિભાઈ, એક અંતિમ સવાલ આપની પાસે હું સંક્ષિપ્તમાં તેનો જવાબ માંગીશ કે અહીંયા પણ એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે ભારતે હવે જે બોર્ડરની પાસે, એલએસી પાસે જે પણ જગ્યાઓ છે ત્યાં હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ધરખમ વધારો કર્યો છે, તેના ખર્ચ પણ, જે સ્પેન્ડિંગ્સ છે તેમાં પણ વધારો કર્યો છે. શું એ સૂચવી રહ્યું છે કે હવે ભારત જે છે એ બોર્ડરની સિક્યોરિટીને લઈને, એલએસીની સિક્યોરિટીને લઈને ખૂબ જ કડકાઈથી આગળ વધી રહ્યું છે? તમે જુઓ, હવે આપણી પાસે વિકલ્પ બહુ ઓછા છે. એમાં પાકિસ્તાન સાથે જે આપણે ઓક્યુપાઈડ કાશ્મીર કબજે કરવા માટેની જે આપણી એક મુહિમ હતી, અત્યારે ચાઇના એને રોકવામાં સફળ થયું છે. એ સાથે ચાઇનાનો એક બીજો જે પોલિટિકલ ગેમ હતો મોટો, કે ભારતની અંદર વિશ્વના જે ઇન્વેસ્ટરો, જે કંપનીઓ માઇગ્રેટ ચાઇનાથી થવાની હતી, એને પણ એણે અત્યારે પોલિટિકલ એના જે મિલિટરી એક્શન સાથે એમાં પણ એ સફળ થયું છે. ભારતે અત્યારે ચાઇનાને કંટ્રોલ કરવા માટે એની પોતાની ઇકોનોમીનો એક મોટો હિસ્સો પણ ત્યાં વાપરવાનો વગર અત્યારે આપણી પાસે વિકલ્પ નથી. અને બોર્ડરના રોડો છે, ત્યાં બંકરો છે, ત્યાં સ્થાયી આપણા જે કંઈ મિલિટરીને લગતા જે માળખાકીય સુવિધાઓ છે, એરપોર્ટ, હેલિકોપ્ટેડ, આ તે બધું પણ ત્યાં અત્યારે યુદ્ધના સ્વરૂપમાં જ કામ ચાલુ છે. અને હજી પણ એવા ઘણા બધા દુર્ગમ રસ્તાઓ છે, એને પણ આપણે ડેવલપ કરવાના જરૂરી છે. આજે પણ બીએસએફના જવાનો બે બે ત્રણ ત્રણ દિવસ સુધી એ ખચર અને યાક ઉપર સવારી કરીને બોર્ડર ઉપર જાય છે, એને સામાન લઈ જવાની પણ એ અત્યારે દુવિધા છે. તો આ બધા પ્રશ્નોનો નિકાલ ભારત સરકાર અને આપણું મિનિસ્ટ્રી ઓફ ડિફેન્સ સાથે નાણાં વિભાગ પણ ખૂબ જ અગ્રીમતાના ધોરણે અને પ્રાયોરિટી સરકારે દર્શાવી છે ચોક્કસથી. અને સીધી રીતે સંદેશ સદનમાંથી ચીનને આપવામાં આવ્યો છે કે ચીનનું કોઈ પણ ષડયંત્ર ભારત નહીં સાંખી લે. આપ તમામનો આભાર ચર્ચામાં જોડાવા બદલ.